નમસ્કાર મિત્રો, હું ગોપાલી ભુજ ગઝલ પેજ દ્વારા આપ સૌની સમક્ષ ઉપસ્થિત થવાનો મોકો મળ્યો એ બદલ ગઝલ પેજની આભારી છું. આપણે સૌ જાણીએ છીએ કે સોશિયલ મીડિયામાં ગઝલ પેજ સાહિત્ય જગતમાં, ખાસ ગુજરાતી સાહિત્ય જગતમાં ઉત્તમ અને નોંધનીય યોગદાન કરી રહ્યું છે. ખૂબ સુંદર કાર્યક્રમો, ઉમદા કાર્યક્રમો અને અવનવા વિવિધ કાર્યક્રમો આપણે ગઝલ પેજ ઉપર સાંભળતા, વાંચતા અને માણતા આવ્યા છે. એ બદલ ગઝલ પેજના એડમિન શ્રી કુણાલભાઈ દામોદરા અને તેમની ટીમનો ને અભિનંદન પાઠવું છું, એમનો આભાર પણ વ્યક્ત કરું છું. ગઝલ પેજ દ્વારા આપ સૌ સાથે જોડાઈ રહી છું એટલે પહેલાં થોડીક ગઝલ રજૂ કરીશ. ગઝલ છે, છત બનીને ઘર સમેટી રાખવાનું હોય છે, છત બનીને ઘર સમેટી રાખવાનું હોય છે, જિંદગીનું પોત એમ જ સાંધવાનું હોય છે, ને વાર્તા દિલ આપવાની એટલે અડધી રહી, વાર્તા દિલ આપવાની એટલે અડધી રહી, તું ન સમજ્યો તારે પણ દિલ આપવાનું હોય છે, ને આખરે ખેંચી જશે એ દુર્ગતિના પથ તરફ, આખરે ખેંચી જશે એ દુર્ગતિના પથ તરફ, વિસ્તરે જો હું પણું તો નાથવાનું હોય છે, ને બંધ આંખે મન અરીસામાં દિવા સ્વપ્નું જુએ, બંધ આંખે મન અરીસામાં દિવા સ્વપ્નું જુએ, આંખ ખોલી એણે જાતે જાગવાનું હોય છે, ને સત્યને પણ શોધવાનું એટલું અઘરું નથી, સત્યને પણ શોધવાનું એટલું અઘરું નથી, ઝેર મૂકી જીભ પર બસ ચાખવાનું હોય છે, છત બનીને ઘર સમેટી રાખવાનું હોય છે, જિંદગીનું પોત એમ જ સાંધવાનું હોય છે. ગઝલ, જીવવા માટે જીવનને એક વાનું જોઈએ, જીવવા માટે જીવનને એક વાનું જોઈએ, એ મળે બેપળ ભલે હોવું મજાનું જોઈએ, ને જો કદી આવીશ દિલમાં થઈ જશે મારું જે, જો કદી આવીશ દિલમાં થઈ જશે મારું જ એ, પણ પ્રથમ પગલું ભરું એવું બહાનું જોઈએ, ને માણવી છે જો મજા મઝધારના તોફાનની, માણવી છે જો મજા મઝધારના તોફાનની, તો પછીથી નાવમાં બસ છિદ્ર નાનું જોઈએ, ને હું સમયના જામમાં થીજી ગયેલી સાંજ છું, હું સમયના જામમાં થીજી ગયેલી સાંજ છું, ઓગળુંના આંચ પર હું સુર્ખ ભાનું જોઈએ, ને માનવીને ઢાંકવાનો છે મરણની બાદ પણ, માનવીને ઢાંકવાનો છે મરણની બાદ પણ, એ જ કારણથી કફનમાં ચોર ખાનું જોઈએ, જીવવા માટે જીવનને એક વાનું જોઈએ. મિત્રો, ગઝલ છે, ગગનમાં ચડી છે અંધારી ઉદાસી, ગગનમાં ચડી છે અંધારી ઉદાસી, રંગીન પહેરણ ત્યજે સાંજ પ્યાસી, ભલે આભને સર કરી લે પતંગો, લૂંટાતા રહ્યા છે અગાશી અગાશી, ને ખણકતી મળી છે ઘણી ખોટ ગજવે, ખણકતી મળી છે ઘણી ખોટ ગજવે, પ્રમાણિકપણાની કરી જો તલાશી, ને તરી જાશું દરિયો ધરી હામ હૈયે, તરી જાશું દરિયો ધરી હામ હૈયે, ભલે સડ હલેસા વગરના ખલાસી, સફરની કહાની જ કરતા રહ્યા બસ, સફરની કહાની જ કરતા રહ્યા બસ, હતા પણ પ્રવાસી હસું પણ પ્રવાસી. ગઝલ,
ચલણમાં જે નથી ચાલ્યા એવા સિક્કાઓ લાવી છે. ચલણમાં જે નથી ચાલ્યા એવા સિક્કાઓ લાવી છે, ઉદાસી એ રીતે આખાય મારા ઘરમાં આવી છે. ને વધુ સાચા થવાની જીદમાં સાબિત થયા પાગલ, પછીથી ડાઢડા પણની ફૂટીને બહાર આવી છે. ને ઉછરશે સાવ કોરી આંખમાં એ ભેજ થઈ સહેજે, ઉછરશે સાવ કોરી આંખમાં એ ભેજ થઈ સહેજે, વિચારી એમ ભીતરમાં તમારી યાદ વાવી છે. ને બધા મંચ પર બેઠા ખરે સાચા જ હોવાના, અને જનરલ સેન્સમાં લેવું, બધા મંચ પર બેઠા ખરે સાચા જ હોવાના, કલાકારી ગરીમાં પણ કદમ પોષી જ ફાવી છે. ને છૂટીને ક્યાં જવાશે કે થઈ છું કેદ સમજણમાં, છૂટીને ક્યાં જવાશે કે થઈ છું કેદ સમજણમાં, ન હું ખોલી શકું તાળું ભલે પાસે જ ચાવી છે. ચલણમાં જે નથી ચાલ્યા એવા સિક્કાઓ લાવી છે, ઉદાસી એ રીતે આખા એ મારા ઘરમાં આવી છે. ને આ એવી એવી ઘટનાઓને છે જે સમયસર નથી બનતી હોતી. તાણાસર તું ના આવે તો તારું મારે કરવાનું શું, તાણાસર તું ના આવે તો તારું મારે કરવાનું શું, જાત હવે મેં તડકે મૂકી કાંઈ બચ્યું ના ધરવાનું શું. ને ઝાઝી વાતો ગાળા ભરતી એમ વડીલો સમજાવે છે, ઝાઝી વાતો ગાળા ભરતી એમ વડીલો સમજાવે છે, પણ ગાળાને હળવું કરવા એ વાતોમાં ભરવાનું શું. ને માશુકાની આંખો હો કે સામે હો લહેરાતો દરિયો. શેર સાંભળજો. માસુકાની આંખો હો કે સામે હો લહેરાતો દરિયો, તારે મન શું ફરક ફકીરા, ડૂબવાનું શું તરવાનું શું. ને સંજોગો જ્યાં આડા ચાલે માણસ મરવા જાવા નાખે, સંજોગો જ્યાં આડા ચાલે માણસ મરવા જાવા નાખે, મરવું છે તો જા સરહદ પર થાકી હારી મરવાનું શું. ને મારી ભીતર તેજ લીસોટા અંધારા અજવાળા રમતા, મારી ભીતર તેજ લીસોટા અંધારા અજવાળા રમતા, જેને પોતી કા અજવાળા એ અંધારે ડરવાનું શું. ટાણા સરતું ના આવે તો તારું મારે કરવાનું શું. એક ગઝલ, મેં કરવત ફરીથી ચલાવી દીધી છે, મેં કરવત ફરીથી ચલાવી દીધી છે, નજરથી નજરને મિલાવી દીધી છે. ને ખરે છે સિતારા અહીં અમને જોઈ, ખરે છે સિતારા અહીં અમને જોઈ, ચલો ચાંદે ધરતી સજાવી દીધી છે. ને ફકીરી લઈને અમીરી જે આપે, ફકીરી લઈને અમીરી જે આપે, અમે એવી ઈચ્છા ફગાવી દીધી છે. ને હતા બ્રહ્મ એ ભાંગીને ભૂક્કો થયા છે, હતા બ્રહ્મ એ ભાંગીને ભૂક્કો થયા છે, અરીસાએ ઓળખ કરાવી દીધી છે. ઉધામાં હવેથી એ ઓછા કરે છે, ઉધામાં હવેથી એ ઓછા કરે છે, બધી શક્તિ મારી બતાવી દીધી છે. મેં કરવત ફરીથી ચલાવી દીધી છે, નજરથી નજરને મિલાવી દીધી છે. મિત્રો, હું ગીત વધારે લખું છું, એક મુગ્ધાનું ગીત જોઈએ, એવી મુગ્ધાનું ગીત કે સમય પહેલા નાની ઉંમરમાં જેના લગ્ન થઈ ગયા છે.
યૌવનના અણસારે ઉંબરથી ઠેલાણું ફળિયામાં ઉછળતું નામ, યૌવનના અણસારે ઉંબરથી ઠેલાણું ફળિયામાં ઉછળતું નામ, સખી મારું શૈશવ નામે હતું ગામ. છાજલી કરું તો ગામ પાદર ભાળું ભાળું રેતીમાં પગલાની છાપ, છાજલી કરું તો ગામ પાદર ભાળું ભાળું રેતીમાં પગલાની છાપ, સૈયર સહોદરના ગુંજે છે ટવકાઓ આંખોમાં જાગે છે રાત. ઓલી આદરીતી વાર્તાએ પૂરી ક્યાં થઈ, ઓલી આદરીતી વાર્તાએ પૂરી ક્યાં થઈ, જટ મૈયતના છૂટ્યા મુકામ, સખી મારું શૈશવ નામે હતું ગામ. રોકું રોકું ને તો એ ભાગ્યું રે જાય, રોકું રોકું ને તો એ ભાગ્યું રે જાય, એને પાછું આણવાના મને કોડ, ખળખળતા વહેતા આ નાનકડા ઝરણાએ વહેલો બાંધ્યો છે માથે મોડ, મારા આણામાં ઢીંગલીને પાછી કમુક, મારા આણામાં ઢીંગલીને પાછી કમુક, આ મહેંદીના બહુ મોંઘા દામ, સખી મારું શૈશવ નામે હતું ગામ, યૌવનના અણસારે ઉંબરથી ઠેલાણું ફળિયામાં ઉછરતું નામ, સખી મારું શૈશવ નામે હતું ગામ. એક ગીત છે, કોઈ પણ પરિસ્થિતિમાં માણસ જે રીતે આનંદ મારે છે, મંજી મારા થાય અચાનક અમથા રાજી રાજી, મંજી મારા થાય અચાનક અમથા રાજી રાજી, ખુદની ભૂલો ખુદ પ્રમાણે ખુદ બન્યા છે કાજી, મંજી મારા થાય અચાનક અમથા રાજી રાજી, પગમાં સાંકળ બાંધી આશા રાખે છે રણકારની મંજી, પગમાં સાંકળ બાંધી આશા રાખે છે રણકારની મંજી, તાતા થઈ થઈ હરતા ફરતા નાખે છે ટંકારની અરજી, ફેર ન એને લગીર કાંઈ, ફેર ન એને લગીર કાંઈ, હા આવે કે નાજી, અમથા રાજી રાજી, અમથા આ રાજી રાજી, મંજી મારા થાય અચાનક અમથા રાજી રાજી. અગમ પંથે મોજ મચાલે, અગમ પંથે મોજ મચાલે, પાછો ત્રીસવ યાદને માલે, સુખને બાતમાં ભરતા ભરતા દુઃખને વાલ કરી પંપાળે, ફેર ન એને લગીર કાંઈ, ફેર ન એને લગીર કાંઈ, ભોગ મળે કે ભાજી, મંજી મારા થાય અચાનક અમથા રાજી રાજી, અમથા રાજી રાજી. ધૂપ છાવની સેર પરે ઉજમાળા મંજી થાતા, ધૂપ છાવની સેર પરે ઉજમાળા મંજી થાતા, હૈયે હિલોળા હેત હેલીના ઝરઝર ઝર ભીન જાતા, ફેર ન એને લગીર કાંઈ ફટમાં મૂકે બાજી, મંજી મારા થાય અચાનક અમથા રાજી રાજી, ખુદની ભૂલો ખુદ પ્રમાણે ખુદ બન્યા છે કાજી, અમથા રાજી રાજી, અમથા રાજી રાજી. મિત્રો, એક મૃત્યુ ગીત છે. પહેલા ખડકી ચિતાને પોળો મૂક્યો, પહેલા ખડકી ચિતાને પોળો મૂક્યો, પછી શબ્દ સંબંધ એમાં ફૂક્યો, કોરી કાટ પાટી એ ઘૂંટેલા એકડાને ઘસી ઘસીને અમે ભૂસ્યો, પહેલા ખડકી ચિતાને પોળો મૂક્યો, પછી શબ્દ સંબંધ એમાં ફૂક્યો, જીવતરને કોરેથી ડોખાતી યાદોની નાચતી ભૂતાવળ બુંડી, જીવતરને કોરેથી નાચ, જીવતરને કોરેથી ડોખાતી યાદોની નાચતી ભૂતાવળ બુંડી, વીતેલી વળગણના પીશાચી ડાકલાને નથી રે નમાવવી મુંડી, ઉતરડી છાલને સકપણના ગોટલાને, ઉત્તરડી છાલને સકપણના ગોટલાને ખૂણે ખૂણેથી અમે ચૂસ્યો, લોહી જાણ અદમુવા બાજરિયા ડૂમાને ભર્રે બજાર જઈ થૂક્યો, પહેલાં ખડકી ચિતાને પૂળો મૂક્યો, પછી શબ્દ સંબંધ એમાં ફૂક્યો, છાતીને ચીરતા અણિયાળા બંધને ભમરિયા કૂવામાં નાખો, છાતીને ચીરતા અણિયાળા બંધને ભમરિયા કૂવામાં નાખો, છાજિયા લઈ કૂટતી ખવાણી નાળને નાભીથી વાડોને કાપો, ડચકાઓ ખાતો તો મરશિયા ગાતો તો,
ડચકાઓ ખાતો તો મરસ્યા ગાતો તો આખર ઋણાનુબંધ ખૂટ્યો કાળના નામ પર સજ્જાના દાન દઈ છેવટ જીવ પિંડ લઈ છૂટ્યો પહેલા ખડકી ચિતાને પૂળો મૂક્યો પછી શબ્દ સંબંધ એમાં ફૂક્યો. મિત્રો એક ગીત છે આ લોકડાઉનના સમયમાં જે બાળકો પરદેશમાં છે એ બાળકોની મૂંઝવણ કેવી છે. દૂર દેશ બેઠું પંખીડું ટવકો એક રટાવે દૂર દેશ બેઠું પંખીડું ટવકો એક રટાવે યાદ બહુ તું આવે માં મને યાદ બહુ તું આવે અજાણ્યું આખું અંબર જો ને લીલા દવ લગાવે હજાણ્યું આખું અંબર જો ને લીલા દવ લગાવે યાદ બહુ તું આવે માં મને યાદ બહુ તું આવે. ધોસ જમાવી ઘરમાં ઘૂસી આવ્યો છે ખાલીપો ધોસ જમાવી ઘરમાં ઘૂસી આવ્યો છે ખાલીપો ખાલીપા સંગાથે ધ્રુસકે ચડ્યો છે રાજીપો બંને કાને હાથ દઉં પણ જૂના સાદ સતાવે યાદ બહુ તો આવે માં મને યાદ બહુ તો આવે. અગન જ્વાળની આંધી વચ્ચે પાંખ પડી પિંજર અગનજ્વાળની આંધી વચ્ચે પાંક પડી પિંજરમાં સાન ભાન સગળું રાખું પણ અંતર બહુ અવઢવમાં લાગે ઉડવા અધીર છું લાગે ઉડવા અધીર છું કોઈ હાથ જરા લંબાવે યાદ બહુ તું આવે માં મને યાદ બહુ તું આવે. માં જવાબ આપે છે દૂર દેશ રહેતા પંખીડાને માં જવાબ આપે છે. સૂર્ય એક છે ચાંદ એક છે એક ધરા એક આપ સૂર્ય એક છે ચાંદ એક છે એક ધરા એક આપ સૈયારા સૌ સમય ચક્ર છે સૈયારા શુભને લાભ વસમી વેળા વીતી જાશે વસમી વેળા વીતી જાશે જાજુ નહીં હમ ફાવે એવી ધીર બંધાવે મમતા એવી ધીર બંધાવે યાદ બહુ તું આવે માં મને યાદ બહુ તું આવે મમતા એવી ધીર બંધાવે મમતા એવી ધીર બંધાવે. એક ગીત છે જીવનને લગતું એક ગીત છે. પગમાં પડે જ્યાં બેડીને અંધાર આંખે ઉઠતો પગમાં પડે જ્યાં બેડીને અંધાર આંખે ઉઠતો એ પળ અને એ સ્થળ ત્યજી આગળ વધી જાઉં સમયની પારખી સૌ નાડને આગળ વધી જાઉં મમતના ત્યાગી કેરા બાંધને આગળ વધી જાઉં પછી આગળ વધી જાઉં. ટોકશે ને રોકશે આગળ જતા અવરોધશે ટોકશે ને રોકશે આગળ જતા અવરોધશે ઈચ્છા તણી કઈ અપ્સરા લલચામણોથી પોંકશે સમજણને સાધો સાધજો છે માર્ગ પતરી લો બયાવ સમજણને સાધો સાધજો છે માર્ગ પતરી લો બયાવ તન અને મન બેઉ નાની તલપડોને ખોદશે બસ એ સમયની પારખી સૌ નાડને આગળ વધી જાઉં મમતના ત્યાગી ઘેરા બાંધને આગળ વધી જાઉં પછી આગળ વધી જાઉં. સાથે કશું ના આવશે માયા જીવી ભરમાવશે સાથે કશું ના આવશે માયા જીવી ભરમાવશે માલી પાનો માયેલો મમતાળું મમ્મ મળાવશે પણ અગમના સંસાર પામી અન અનંગ કછોડવો
પણ અગમના સંસાર પામી અને અનંગ છોડવો સત્કાર વાસંગ શિવનો સાધત્વ નિક્ષણ આવશે બસ એ સમયની પારખી સૌ નાડને આગળ વધી જાઉં મમતના ત્યાગી ઘેરા બાંધને આગળ વધી જાઉં પછી આગળ વધી જાઉં પગમાં પડે જ્યાં બેડીને અંધારા આંખે ઉઠતો એ પળ અને એ સ્થળ ત્યજી આગળ વધી જાઉં પછી આગળ વધી જાઉં. મિત્રો, થોડાક લઘુ કાવ્યો લઈએ. આ છાંદસ. બારીએ બેઠેલા કબૂતરોની ઘૂંટરઘું જોઈને બારીએ બેઠેલા કબૂતરોની ઘૂંટરઘું જોઈને નિસાસો નાખી રહ્યો છે વરંડાનો અડધો હિંચકો. એક બીજો લઘુ કાવ્ય છે. મને રોજ વધુ સુંદર બનાવે છે. મને રોજ વધુ સુંદર બનાવે છે તારી આંખમાં વસતો મારો અરીસો. ને ધીરે ધીરે પંખીની ખુલતી જતી પાંખ જોઈ ધીરે ધીરે પંખીની ખુલતી જતી પાંખ જોઈને ફફડી રહ્યું છે વૃક્ષનું હૃદય. ને એક લઘુ કાવ્ય આજના જમાનાને ખાસ સ્પર્શે છે. જીવંત રાખવા એક આંબાને જીવંત રાખવા એક આંબાને હું રોજ વગાડું છું મોબાઈલમાં રેકોર્ડ કરી રાખેલો કોયલનો ટંકો. એક અછાંદસ. હવાફેર. ખાલી થયેલા ઘરનો બહાર ફેંકાઈ રહેલો નકામો સામાન જોઈને પાનખરમાં પ્રવેશી ચૂકેલું એક વૃક્ષ વિચારે ચડ્યું છે. ખાલી થયેલા ઘરનો બહાર ફેંકાઈ રહેલો નકામો સામાન જોઈને પાનખરમાં પ્રવેશી ચૂકેલું એક વૃક્ષ વિચારે ચડ્યું છે. હું પણ મારા ખરી રહેલા પાન અને જર્જરિત થઈ ગયેલી ડાળ ત્યજીને આખે આખા થડ સમેત બીજે જઈ વસી જાઉં તો મારે પણ જરૂર છે એક હવાફેરની. અને એક છેલ્લું અછાંદસ, ખાસ કરીને સ્ત્રીઓને સ્પર્શતું છે કે કોઈ પણ પરિસ્થિતિની અંદર સ્ત્રી પોતાપણું જાળવી રાખે છે. તું નહોતો ત્યારે પણ હું જ હતી. તું નહોતો ત્યારે પણ હું જ હતી. તું હતો ત્યારે પણ હું જ હતી. અને તું નથી તો પણ હું જ છું. જો હું જીવું છું જીવતી લાશ થઈને નહીં, તેજ તોખાર ધબકતો શ્વાસ લઈને જીવું છું. મારા ઉપરી તોફાનો જોઈને એમ ના માનીશ કે હું ગુમરાઉ છું, વળખાઉ છું કે ખળભળું છું. મારા ઉપરી તોફાનો જોઈને એમ ના માનીશ કે હું ગુમરાઉ છું, વળખાઉ છું કે ખળભળું છું. ઉછળતા સમંદરની જેમ ના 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 ના, એ મારું માત્ર ઉપરી સ્વરૂપ છે. ભીતરથી હું શાંત છું, સ્વસ્થ છું, સબળ છું, મારા જ ચિંતન અને મનનમાં મસ્ત છું. ભીતરથી હું શાંત છું, સ્વસ્થ છું, સબળ છું, મારા જ ચિંતન અને મનનમાં મસ્ત છું.
દરિયાના સ્થિત પ્રજ્ઞ ગહેરાઈની છે, કારણ જ્યારે કોઈ પણ નથી હોતું ને ત્યારે પણ હું જ રહું છું. મિત્રો, ગઝલ પેજનો ફરી એક વખત આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર. Thank you.